આપણને એક માર્ગ ચિંતા છે અને એ માર્ગ પકડી રાખવાથી આપણે આગળ વધી શકીએ છીએ. ગઈકાલે આપણે હરિદાસ ઠાકુર વિશે ઘણી બધી ઘટનાઓ અને ચર્ચાઓ કરી હતી. એ જે છે બહુ જ ક્લિયર હતા કે જીવનનું એકમાત્ર લક્ષ્ય ભગવત નામ લેવાનું છે અને આપણે બધાએ તે માટે સતત પ્રયત્ન કરવો જોઈએ. That is the only way, that is the only way, that is the only way. એના સિવાય બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવ નાસ્તિ અન્યથા. વેરી ઇમ્પોર્ટન્ટ. રામ હરે રામ. ઓકે, શ્લોક નંબર 28 શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 15મો અધ્યાય. સુત ઉવાચ એવં ચિંતયતો જિષ્ણોઃ કૃષ્ણપાદ સરોરુહમ एवं चिन्तयतो जिष्णुः सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः. सुत उवाच एवं चिन्तयतो जिष्णोः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः. उवाच एवं चिन्तयतो जिष्णोः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः. શાંતાસી પછી દ ને વ જોડેલા છે. દ્વિમલામતી. યસ પ્રભુજી. સુત ઉવાચ एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः. सूत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णुः
कृष्णपादरोरुहम् सौहार्देनातिगाढेन शान्तास्ति द्विमला मतिः सौहार्देनातिगाढेन शान्तास्ति सूत उवाच उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सौहार्देनातिगाढेन शान्तासि द्विमला मतिः सौहार्देनातिगाढेन उत उवाच सूत उवाच एवं चिन्तयतो एवं चिन्तयतो चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् सौहार्द्वेनातिगाढेन शान्तासि द्विमला मतिः सौहार्देनातिगाढेन शान्तासि द्विमला मतिः सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमला मतिः गाढेन शान्तासि द्विमला मतिः सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् सौहार्देनातिगाढेन शान्ता सिद्विमला मतिः सौहार्देनातिगाढेन शान्तासि द्विमला मतिः सुत उवाच सुत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमला मतिः सौहार्देनातिगाढेन शान्तासि द्विमला मतिः सुत उवाच
उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपादसरोरुहम् एवं चिन्तयतो चिन्तयतो जिष्णुः जिष्णो कृष्णपादसरोरुहम् सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमला मतिः सौहार्देनाधिगाढेन शान्तासि शान्तासि द्विमलामतिः। मतिः सूत उवाच सूत सूत उवाच उवाच एवं चिन्तयतो जिष्णो कृष्णपादसरोरुहम् एवं चिन्तयतो जिष्णोः कृष्णपादसरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णो कृष्णपादसरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः उत उवाच सूत सूत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णो कृष्णपाद सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः। सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः सौहार्देनातिगाढेन शान्तासि द्विमलामतिः। सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपादसरोरुहम् एवं चिन्तयतो जिष्णुः पादसरोरुहम् सरोरुहम्
सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः सूत उवाच सूत उवाच एवं चिन्तयतो कृष्णपादसरोरुहम् एवं चिन्तयतो जिष्णो कृष्णपादसरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णोः कृष्णपादसरोरुहम् एवं चिन्तयतो जिष्णो कृष्णपादसरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः आसीद्विमलामतिः सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णो कृष्णपादसरोरुहम् एवं चिन्तयतो जिष्णुः कृष्णपादसरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः सौहार्देनातिगाढेन शान्तासीद्विमलामतिः सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णो कृष्णपादसरोरुहम् एवं चिन्तयतो जिष्णो कृष्णपादसरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासिद्धिमलातिः सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः सूत उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णुः कृष्णपादसरोरुहम् एवं चिन्तयतो जिष्णो कृष्णपादसरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः सौहार्देनातिगाढेन शान्तासि विमला मतिः
उवाच सूत उवाच एवं चिन्तयतो जिष्णो कृष्णपाद सरोरुहम् एवं चिन्तयतो जिष्णुः कृष्णपाद सरोरुहम् सौहार्देनातिगाढेन शान्तासि द्विमला मतिः सौहार्देन शान्तासि विमला मतिः शब्दार्थ है श्लोक। Please control background noise. સુત ઉવાચ સુદ ગોસ્વામીએ કહ્યું સુત ઉવાચ સુત ગોસ્વામીએ કહ્યું એવમ આ રીતે એવમ આ રીતે ચિંતવતઃ ઉપદેશનું ચિંતન કરતા કરતા ઉપદેશનું ચિંતન કરતા કરતા વિષ્ણોહો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના કૃષ્ણપાદ કૃષ્ણચરણ કૃષ્ણપાદ કૃષ્ણચરણ સરોરુહમ કમલના જેવા સરોરુહમ કમળના જેવા સૌહાર્દેન મૈત્રીથી સૌહાર્દેન મૈત્રીથી અતિ ગાઢેન અતિ ગાઢ અતિ ગાઢેન શાંતા શાંત થયેલો શાંતા શાંત થયેલો આસિત થયું આસિત થયું વિમલા નિર્મળ વિમલા નિર્મળ મતિહિ મન Translation by His Divine Grace, Abhay Charnarvind, A. Sri Bhaktivedanta Swami Srila Prabhupada की जय। સુત ગોસ્વામીએ કહ્યું આમ ગાઢ મૈત્રીમાં અપાયેલા ભગવાનના ઉપદેશના ઊંડા ચિંતનમાં ગરકાવ થઈ જવાથી અને તેમના ચરણ કમલનું ચિંતન કરવાથી અર્જુનનું મન શાંત અને સર્વ ભૌતિક કલ્મશથી રહિત બન્યું। યસ બીના માતાજી વાંચો। હા પ્રભુજી। હરે કૃષ્ણ પ્રભુજી। શીલા પ્રભુપાદ કી જય। ભાવાર્થ ભગવાન પૂર્ણ છે, તેથી તેમનું ગહન ચિંતન કરવું તે યોગ સમાધિના જેટલું જ સારું છે। ભગવાન તેમના નામ, કીર્તિ, રૂપ, ગુણ, લીલાઓ અને વિશિષ્ટ કર્મોથી અભિન્ન છે। અર્જુન ભગવાને પોતાને કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં આપેલા ઉપદેશનું ચિંતન કરવા લાગ્યો। માત્ર તે ઉપદેશથી અર્જુનના મનમાંથી ભૌતિક મેલોનો સંસ્પર્શ નષ્ટ થવા લાગ્યો। ભગવાન તો સૂર્ય સમાન છે। સૂર્યનું પ્રાકટ્ય એટલે અંધકારનું અથવા અજ્ઞાનનું તક્ષણ નિવારણ। ભક્તના ચિત્તમાં ભગવાનનું પ્રાકટ્ય દુઃખદાયક ભૌતિક પ્રભાવોને તત્કાળ હટાવી દે છે। તેથી ભગવાન ચૈતન્યએ સર્વ પ્રકારના ભૌતિક દૂષણમાંથી બચવા માટે ભગવાનના અવિરત નામ જપની ભલામણ કરી છે। ભગવાનથી વિયોગની ભાવના ભક્ત માટે અતિ કષ્ટદાયી છે, પણ તે ભગવાનના અનુસંધાનમાં છે। તેથી
તે નિશ્ચિત આધ્યાત્મિક પ્રભાવ પાડે છે. તે હૃદયને શાતા અર્પે છે. વિયોગની ભાવનામાં પણ દિવ્ય સુખના મૂળ રહેલા છે અને વિયોગની દૂષિત થયેલી ભૌતિક લાગણી સાથે તેની તુલના કદી થઈ શકે નહીં. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામ્ને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગૌરકથા ધામદાયા નગરગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામ્ને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ક્યાંથી છે આ શ્લોક? ઈશોપનિષદ. બહુ સરસ, ધન્યવાદ. પ્રભુપાદની ભાવાર્થની શરૂઆત છે ભગવાન પૂર્ણ છે, કૃષ્ણ ઇઝ કમ્પ્લીટ. રાઈટ, આપણે બધા ઇનકમ્પ્લીટ છીએ, કૃષ્ણ ઇઝ કમ્પ્લીટ. આ જગતમાં જે કંઈ પણ છે ઇનકમ્પ્લીટ છે, આપણને ક્યારેય સંતુષ્ટ કરી શકતું નથી. ક્યારેય આપણને, જેને કહેવાય કે આપણી તૃષા જે છે, આપણી ઈચ્છા જે છે એને ક્યારેય સંતોષી શકતું નથી. મોટે ભાગે બાલતામમાં ઘી ઉમવા જેવું જ કામ કરે, બાકી ઇટ વિલ નોટ હેલ્પ અસ. ગમે તેવું આપણે જે ઈચ્છતા હોઈએ થઈ જાય તો પણ થોડી વાર પછી આપણે એનાથી યુઝ ટુ થઈ જઈએ. ધન જોઈતું હોય એટલું ધન મળી જાય, અથવા તો કંઈક કામ થવાનું હોય કામ થઈ જાય, અથવા તો કંઈક બીમારી હોય બીમારી દૂર થઈ જાય, તો પછી થોડો ટાઈમ સારું લાગે પણ પછી અગેન ઇટ ડઝન્ટ મેક અસ હેપી. વાય? ઇટ ઇઝ ઇનકમ્પ્લીટ. બટ કૃષ્ણ ઇઝ કમ્પ્લીટ, પૂર્ણ છે. તેમનું ગહન ચિંતન કરવું તે યોગ સમાધિના જેટલું જ સારું છે. પ્રભુપાદ આપણને બધાને શ્રી કૃષ્ણ વિશે ચિંતન નહીં, ગહન ચિંતન કરવા માટે પ્રેરી રહ્યા છે. ગહન, ગાઢ. કેવી રીતે આપણે ક્યારેક કોઈ કામમાં એકદમ ખૂંપી ગયા હોઈએ, અથવા કોઈ વસ્તુને, કોઈ ઘટનાને, કોઈ વ્યક્તિને આપણે ગાઢ વિચારોથી આવરી લેતા હોઈએ, તેવી રીતે ભગવાનનું ચિંતન કેવું કરવાનું? ગહન કરવાનું, ઊંડું, ડીપ, ગાઢ, ઉપર છલ્લું નહીં. ભગવાન, તેમના નામ. નામ એટલે શું? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. રાઈટ, એમનું નામ, એમની કીર્તિ. કીર્તિ એટલે કે એમને જે અદ્ભુત લીલાઓ કરી છે તે. રૂપ, એમનું સ્વરૂપ, જે આ જેને કહેવાય દિવ્ય સ્વરૂપ છે એમનું. જન્મ કર્મ ચમે દિવ્યમ. રાઈટ. ગુણ, એમના ગુણ કેવા છે, એમની લીલાઓ કેવી છે, એમના વિશિષ્ટ કર્મો જે છે, આ બધું જ જે છે ભગવાનથી અભિન્ન છે. આ વસ્તુ આપણે એકચ્યુઅલી સમજતા ઘણી વાર જન્મો નીકળી જાય કે એવું કેવી રીતે હોઈ શકે. કારણ કે આપણી પ્રાકૃત ઇન્દ્રિયોથી, આપણી ઇન્દ્રિયો કેવી છે? પ્રાકૃત છે. પ્રાકૃત એટલે કેવી? કે ઇનકમ્પ્લીટ છે, અપૂર્ણ છે આપણી ઇન્દ્રિયો. અપૂર્ણ ઇન્દ્રિયોથી આપણે અપૂર્ણ જ કરી શકીએ. દાખલા તરીકે તમે ભણતા હતા ત્યારે પેલી ફૂટપટ્ટી આવતી હતી 6 ઇંચની. ફૂટપટ્ટીથી ઓછામાં ઓછું કેટલું માપી શકાય અંતર? 15 કો તો 30 સેન્ટીમીટર. 1 મિલીમીટર. હા, ઓછામાં ઓછું 1 મિલીમીટર. રાઈટ. વધારેમાં વધારે ઠીક છે સેન્ટીમીટર, પણ ઓછામાં ઓછું 1 મિલીમીટર, એનાથી ઓછું ના માપી શકાય. એની એટલી લિસ્ટ કાઉન્ટ જે કહેવાય ને કે લઘુત્તમ માપ શક્તિ, એની એટલી છે જ નહીં. રાઈટ. એવી રીતે આપણી ઇન્દ્રિયો પણ છે, એમની પણ એક રેન્જ છે. દાખલા તરીકે કાન છે, તો કાન જે છે એ અમુક ડેસિબલની રેન્જનો અવાજ સાંભળી શકે, એનાથી ઓછો ના સાંભળી શકે, એનાથી વધારે ના સાંભળી શકે. રાઈટ. આંખો છે, તો આંખો જે છે એ
અમુક લક્ષ લેવલ સુધીનો પ્રકાશ જે છે જોઈ શકે, એનાથી ઓછો ના જોઈ શકે, એનાથી વધારે ના જોઈ શકે. પ્રભુપાદ બહુ સરસ ઉદાહરણ આપે. તમને તમારી ઇન્દ્રિયો પર આટલો બધો ગર્વ છે કે હું જે જોઉં એ જ માનું, હું જે સાંભળું એ જ માનું, હું જે અનુભવું એ જ સ્વીકારું. તો કે તમારે આંખો છે એટલે તમને જોવા ઉપર ગર્વ છે. એક રૂમમાં તમને બંધ કરીને અંધારું કરી દેવામાં આવે, હવે એ જ આંખો છે, તમે ક્યાં જોઈ શકો છો? Because our senses are incomplete, we cannot see perfectly. Right? It is not possible. પરંતુ ભગવાન અને ભગવાનનું નામ અભિન્ન છે. આપણી નામ નેમ પ્લેટ હોય, આપણી ઘરની બહાર લગાવી હોય, અથવા ઓફિસમાં તમે જ્યાં બેસતા હોય એની બહાર લગાવી હોય કે ફલાણા ટીકાભાઈ, બરાબર. હવે નેમ પ્લેટ તો ત્યાંની ત્યાં છે, અને તમે ઘરની બહાર જતા રહ્યા, તમે બીજા ગામ ગયા, ત્યારે ખાલી એટલી નેમ પ્લેટ જ છે, તમે ત્યાં આગળ નથી. તમે કોઈ આવીને નામ સાથે આપલે કરી શકે? ન કરી શકે ને. અથવા તમારા રૂપ, તમારો ફોટો રાખેલો હોય અને એની સાથે કોઈ આપલે કરી શકે? ન કરી શકે ને. પણ ભગવાનનું નામ જે છે એ ભગવાન પોતે છે. He himself. નામ નામકારી બહુધા નિજ સર્વ શક્તિ તત્રાર્પિતા નિયમિત સ્મરણેન કાલ એતાદૃશી તવ કૃપા ભગવન મમાપી દુર્દૈવમિદૃશમિહા જનિનાનુરાગ. સેમ કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સેમ કૃષ્ણ આપણી જીભ પર નાચે છે, એવું કહે છે રૂપ ગોસ્વામી મહારાજ. Dancing on the tip of a tongue, just by taking them. દાખલા તરીકે ભાગવતમ, હમણાં અર્જુનજી એમના ગુણો અને એમની લીલાઓનું વર્ણન કર્યું. અહીંયા તમે મને બચાવ્યો હતો, અહીંયા તમે હેલ્પ કરી હતી, અહીંયા આગળ તમારા કારણે અમને આ ફાયદો થયો હતો, અહીંયા અમે જીતી ગયા કારણ કે તમારી કૃપા હતી. રાઈટ? તમારા કારણે મને આ મળ્યું, તમારા કારણે મને આ મળ્યું. આ બધું શું છે? ભગવાનની કીર્તિ છે, ભગવાનની લીલાઓ છે. અને એ ભગવાનથી અભિન્ન છે. કોઈને એમ લાગે મને તો મારી દ્રષ્ટિથી, મારા કાનથી, મારા નાકથી, મારી જીભથી, મારી સ્પર્શથી ભગવાન નથી દેખાતા. નહીં, અહીંયા આગળ જે ભગવાનની લીલા અર્જુનના શબ્દોમાં આપણે વાંચી, સાંભળી, મનન કરી, ચર્ચા કરી, ઇટ ઇઝ કૃષ્ણ હિમસેલ્ફ પર્સનલી. અને જો આપણે એકાગ્રતાથી શરણાગતિ પૂર્વક વાંચીએ, સાંભળીએ, ચર્ચા કરીએ, મનન કરીએ, તો ચોક્કસ શ્રી કૃષ્ણ જે આપણને કૃપા કરે છે એ જ કૃપા એમની લીલાઓ કરે છે. કારણ કે શ્રી કૃષ્ણ અને એમની લીલાઓ અભિન્ન છે. અભિન્ન મીન્સ નોન ડિફરન્ટ, ઇનડિફરન્ટ. એકચ્યુઅલી આ સ્પિરિચ્યુઅલ સિક્રેટ છે ને, આ બહુ જ એને કહેવાય ને કે ગુપ્ત છે, બધાને ખબર નથી. લોકોને એવું લાગે કે આ શું ભાગવતમ સાંભળવાનું, આ શું ભગવદ્ ગીતાના ક્લાસ રોજ એનું એ. We don't know. Krishna is indifferent from his words, his deeds. અને અર્જુન ભગવાને પોતાને કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં આપેલા ઉપદેશનું ચિંતન કરવા લાગ્યો. શા માટે? કારણ કે ભગવાન અને એમના શબ્દો અભિન્ન છે. માત્ર તે ઉપદેશથી અર્જુનના મનમાંથી ભૌતિક મેલોનો સંસ્પર્શ નષ્ટ થવા લાગ્યો. કેટલો જબરદસ્ત! ગયો આગળનો શ્લોક પણ ભગવદ્ ગીતાનું મહાત્મા હતું, આ શ્લોકમાં પણ મહાત્મા છે. મનનો જે મેલ હોય, સંસ્પર્શ હોય, ચોક્કસ નષ્ટ થાય. ડેફિનેટલી, ફોર શ્યોર. જે લોકો વારે વારે 1 વાર 2 વાર 10 વાર 15 વાર 20 વાર 25 વાર ભગવદ્ ગીતાના ક્લાસ ભરે છે, ચોક્કસ જીવનમાં પરિવર્તન આવે છે. કેમ? પ્રભુપદ કહે છે ભગવાન તો સૂર્ય સમાન છે. સૂર્યનું પ્રાકટ્ય એટલે અંધકારનું અથવા અજ્ઞાનનું તત્ક્ષણ નિવારણ. સૂર્ય ઉગે એટલે સ્વાભાવિક રીતે રાત્રિનો ગમે તેટલો ગાઢ અંધકાર હોય, તુરંત જ ત્યાંથી નાશ પામી જાય ને. એવી રીતે શ્રી કૃષ્ણજીની લીલાઓ, શ્રી કૃષ્ણજીના શબ્દો, શ્રી કૃષ્ણજીનું નામ, શ્રી કૃષ્ણજીની કીર્તિ, શ્રી કૃષ્ણજીનું રૂપ, શ્રી કૃષ્ણજીના ગુણ, શ્રી કૃષ્ણજીનું ધામ, શ્રી કૃષ્ણજીના પાર્ષદો જેવું આપણા જીવનમાં ઉદય થવા માંડે છે, તેમ તેમ આપણું ચિત્ત જે છે નિર્મળ થવા માંડે છે. ભક્તના ચિત્તમાં ભગવાનનું પ્રાકટ્ય
દુઃખદાયક ભૌતિક પ્રભાવોને તત્કાલ હટાવી દે છે. આપણને લાગે કે શું આનાથી શું ફેર પડશે? અર્જુનનું દુઃખ ઘડીના 6થા ભાગમાં દૂર થઈ ગયું. એ જ પ્રમાણે જેટલા પણ ભક્તો છે એ ભક્તો પોતાના જીવનના જે દુઃખ છે એનો પ્રભાવ છે, ભૌતિક પ્રભાવ જે છે એને બિલકુલ હટાવી શકે છે, કમ્પ્લીટલી હટાવી શકે છે. હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજ કહે છે કે જ્યારે ફર્સ્ટ ટાઈમ એમને સ્ટ્રોક આવેલો, હોસ્પિટલાઇઝ હતા અને બહુ જ એને કહેવાય કે સિરિયસ કન્ડિશન હતી. ડોક્ટર્સ કીધું કે ભાઈ તો નહીં બચે, ઇનકેસ બચશે તો વેજીટેબલ લાઇક સિચ્યુએશન, કે નિષ્પ્રાણ જેવી રીતે. જયપતાકા સ્વામી મહારાજ કહે છે કે મને ભક્તિચારુ સ્વામી મહારાજે સંદેશ મોકલાવ્યો. સંદેશ તો શું કહીએ, પણ કે ઓર્ડર અથવા તો રિક્વેસ્ટ મોકલાવી કે આ બીમારીમાં ઝઘડાશો નહીં, જશો નહીં, તમે શરીર છોડશો નહીં, પાછા આવી જાઓ. અને એમની રિક્વેસ્ટના કારણે હું પાછો આવી ગયો. કેન યુ ઇમેજિન? અને એ લખે છે એકચ્યુઅલી ભક્તિચારુ સ્વામી મહારાજની હમણાં વ્યાસ પૂજા હતી, તો વ્યાસ પૂજાના દિવસે એમને અંજલિ આપે ને, શબ્દાંજલિ ઓફરિંગ, એમાં એમને લખ્યું છે પણ કે એ માદા હતા અને મેં રિક્વેસ્ટ મોકલાવી તો એમને એ પ્રમાણે પાછા આવી જવા જેવું હતું, પણ એ પાછા આવ્યા નહીં. કે પછી લખે છે કે મે બી પ્રભુપાદની એવી ઈચ્છા હશે કે એમને એમની લીલામાં ત્યાં આગળ એમની જરૂર હશે એટલે લઈ લીધા. બરાબર, પણ વોટ ડઝ ઇટ મીન? A devotee, by remembering Krishna, can come out of any situation. શરીરમાં કેટલું કષ્ટ હોય, અથવા આજુબાજુની પરિસ્થિતિ ખૂબ જ દુઃખદાયક હોય, અથવા સંજોગો બિલકુલ બિન અનુકૂળ હોય, છતાં પણ જે ભક્ત જે છે માત્ર ભગવાનનું ચિંતન કરવાથી, because he has practiced remembering Krishna, he can easily overcome the influence of material miseries. ભૌતિક દુઃખોની જે પ્રભાવ હોય છે એમાંથી બહુ જ સહજ રીતે બહાર આવી શકે છે. વરસાદ પડતો હોય, વરસાદ પડવાનું ચાલુ થાય, એક વ્યક્તિ જે છે એ પલળી રહ્યો છે, બીજી વ્યક્તિ જે છે એ એની પાસે છત્રી રાખે છે. જેવો વરસાદ ચાલુ થયો ફટ દઈને છત્રી ખોલી નાખી, એ પલળતો નથી. અથવા રેઇનકોટ છે, રેઇનકોટ પહેરી લે છે, પલળતો નથી. એવી જ રીતે જે ભગવાનને હંમેશા પોતાના હૃદયમાં રાખવાનો પ્રયત્ન કરે છે, ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાઓ, કીર્તિ, ધામ, પાર્ષદો વગેરે દ્વારા ભગવાનને પોતાના હૃદયમાં સ્થાપવાનો પ્રયત્ન કરે છે સતત, તે વ્યક્તિ જે છે એ દુઃખને પણ ભૂલાવી શકે છે અને મૃત્યુને પણ ટાટા બાય બાય કરી શકે છે. નોટ નાઉ, ઓકે, મારા ગુરુભાઈએ કીધું છે નથી આવવાનું, શું નથી આવતો, રાઈટ. હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજ કહે છે કે હું ભક્તિચારુ મહારાજની રિક્વેસ્ટના કારણે હું પાછો આવી ગયો. ઇવન પેલા મહાન જ્યોતિષી છે એમને પણ કીધું હતું કે તમારી ડેથ તો 10 વર્ષ પહેલા થઈ ગઈ. રાઈટ, ઇટ ઇઝ લાઈક ધેટ. એટલે ભક્ત માટે ભગવાનનું પ્રાકટ્ય કોઈ પણ ભૌતિક દુષ્પ્રભાવોને હટાવી દે છે. ભગવાન ચૈતન્ય સર્વ પ્રકારના ભૌતિક દૂષણમાંથી બચવા માટે ભગવાનના અવિરત નામ જપની ભલામણ કરેલી છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કૃષ્ણજીને ફરીથી આવવું પડ્યું, અને જ્યારે જ્યારે કૃષ્ણજી આવે છે, બ્રહ્માજીના એક દિવસમાં કૃષ્ણજી એકવાર આવે છે, અને કૃષ્ણજી આવે પછી 500 વર્ષ પછી ચૈતન્ય મહાપ્રભુ આવે છે. અને ચૈતન્ય મહાપ્રભુ સ્પેશિયલી કળિયુગના દુઃખનું, કળિયુગના પ્રોબ્લેમ્સનું સોલ્યુશન્સ લઈને આવે છે. કે અત્યારે બહુ જ ભૌતિક દૂષણ છે, એકમાત્ર સોલ્યુશન છે કે ભગવાનનો નામનો જપ કરો. કેવો કરો? અવિરત કરો. અવિરત એટલે નોન સ્ટોપ, કન્ટિન્યુઅસ, હેતુ કી અપ્રતિહતા, સતત.
એઝ ફાર એઝ પોસિબલ. જેવું યાદ આવે એવું તરત. આપણું તો કન્ડિશનિંગ થયેલું છે ને, બદ્ધ જીવ છે, એટલે વારે વારે તો યાદ આવે નહીં, પણ જેટલી વાર યાદ આવે તેટલી વાર. સવારે તો કરીએ જ, તે ઉપરાંત દિવસમાં પણ જેટલી પણ વાર જ્યારે પણ યાદ આવે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. માતાજી ઘરમાં કામ કરતી હોય, they can very well do. કારણ કે ચૈતન્ય મહાપ્રભુ આપણા બધાનું દુઃખ દૂર કરવા જ આવ્યા છે. શ્રી કૃષ્ણજી સાક્ષાત એટલા માટે જ આવ્યા કે આપણે બધા અહીંયા આગળ ફસાઈએ નહીં, અને અહીંયા આગળ છીએ ત્યાં સુધી આપણે આ ભૌતિક દૂષણોમાંથી બચી શકીએ. ભગવાનથી વિયોગની ભાવના ભક્ત માટે અતિ કષ્ટદાયી છે. સેપરેશન ઇઝ વેરી વેરી પેઇનફુલ, પણ તે ભગવાનના અનુસંધાનમાં છે, તેથી તે નિશ્ચિત આધ્યાત્મિક પ્રભાવ પાડે છે. જો નાસ્તિક વ્યક્તિ હોય, નાસ્તિક વ્યક્તિને ભગવાનમાં ન માનવાનું કારણ શું? કે ભગવાન દેખાતા નથી, એમની સાથે વાત નથી થતી, ભગવાન છે કે નહીં ખબર નહીં, હશે તો ક્યાંક શું કરતા હશે, મારા જીવનમાં એમને શું લેવા દેવા, રાઈટ? જ્યારે જે વ્યક્તિ મહત સેવા અને સાત્વતામ કૃપાથી અભિભૂત થઈ છે, તો એને શું મળે? મહત સેવા અને સાત્વતામ કૃપા હોય તો એને શું મળે? શ્રદ્ધા. શ્રદ્ધા મળી હોય એના માટે તો એ ઉલટું વધારે સારું છે કે ભગવાન દેખાતા નથી, ભગવાન વાત નથી કરતા, ભગવાનની સાથે આપલે નથી થઈ શકતી, એટલે એના માટે તો એ વિયોગ પૂરો પાડે છે. અરે ભગવાન તો છે જ, મને શ્રદ્ધા છે, મને ખાતરી છે ભગવાન છે, પણ મને દેખાતા કેમ નથી? ભગવાન છે પણ મારી સાથે વાત કેમ નથી કરતા? ભગવાન છે પણ કઈ લેવડ દેવડ નથી થતી. ચલો, મને તો ના દેખાય, મારી દ્રષ્ટિ અપૂર્ણ છે, મારા કાન જે છે ભગવાનનો અવાજ સાંભળવા માટે અયોગ્ય છે, પણ મારી સાથે કંઈક તો આપલે કરે. મને હૃદયમાં કંઈક તો એવું થાય કે ના, કૃષ્ણ મારી જોડે આપલે કરે છે, રાઈટ? એટલે એને સેપરેશન થાય છે, વિયોગ થાય છે, અને એ વિયોગ જે છે એનો બહુ જ આધ્યાત્મિક પ્રભાવ છે. એનો પ્રભાવ પ્રભુપાદ કહે છે કે ઇવન સંયોગ કરતા પણ વધારે છે. એનાથી હૃદયને શાંતા થાય છે, શાંત થાય છે હૃદય. વિયોગની ભાવનામાં પણ દિવ્ય સુખના મૂળ રહેલા છે. આપણે આ ક્યારે સમજી શકીએ? જ્યારે આપણે ભાગવતમ વધારે ડીપલી વાંચીશું, સાંભળીશું, ત્યારે સમજી શકીએ કે વિયોગમાં કેવી રીતે સુખ રહેલું છે. જેવી રીતે યશોદા મૈયા કૃષ્ણજીના ગયા પછી વિયોગ અનુભવે છે, પણ વિયોગમાં પણ એમને સુખ છે. ગોપીઓ જે છે, ગોપ બાળો જે છે, પણ આપણી જે દૂષિત થયેલી ભૌતિક લાગણી સાથે વિયોગની તુલના ના થઈ શકે. અર્જુનજીની મતિ જે છે એ ભગવાનના વિરહના કારણે સંતપ્ત થઈ ગઈ હતી, પરંતુ નિરંતર ભગવાનનું ચિંતન કરવાથી ભગવાનના રૂપની એમના હૃદયમાં સ્ફૂર્તિ થાય છે, ભગવાનના શબ્દોની એમના હૃદયમાં સ્ફૂર્તિ થાય છે, અને એ શાંત થઈ જાય છે. અને એમની જે જ્વલન હોય છે, પીડા જે છે, એ એકદમ જેને કહેવાય સંતૃપ્ત થઈ જાય છે. અસ્થિરતા જે હોય છે મનની, એકદમ મલિનતાથી મુક્ત થઈ જાય છે. પોતાના ભાઈ હોવાના કારણે એક સ્નેહનું લક્ષણ, એક ભક્તિની અતિશયતાના કારણે એ ભગવાનના ચરણોનું સ્મરણ કરી રહ્યા છે. અતિ ગાઢેના, અતિશય દ્રઢ અથવા અતિશય મગ્ન, સૌહાર્દેના, પ્રેમનું લક્ષણ ભક્તિના સાધન દ્વારા કૃષ્ણના ચરણ કમલને જ એકમાત્ર સ્મરણ કરે છે. ને એમની મતિ કેવી થઈ જાય છે? નિર્મલા મતિ, નિર્મલ થઈ જાય છે, ને સુખપૂર્ણ, પૂર્વથી પણ વધુ અધિક ભગવાનની નિષ્ઠા થઈ જાય છે. ભગવાન સાથે હોય છે તેના કરતા પણ વધારે. આપણે જયારે દાખલા તરીકે અહીંયા આગળ ઘણા બધા ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ છે, રાઈટ? એમાં એક ભાગ છે, વન ઓફ ધ ડિફિકલ્ટ પાર્ટ ઇઝ ટુ રિમેમ્બર શ્લોકા, રાઈટ? શ્લોક યાદ શું કામ કરવાના? કોઈ કે આટલા બધા ગોખીને શ્લોક યાદ કરવાના. જો અર્જુન જે છે એ વખતે કેવું હતું કે લોકો માત્ર સાંભળીને યાદ રાખી શકતા હતા. અર્જુનને ભગવદ્ ગીતાના એ ભગવાનના શબ્દો યાદ આવ્યા અને અર્જુનનો શોક દૂર થઈ ગયો. આપણે જયારે આ શ્લોકો યાદ રાખીશું, રટન કરીશું, જે લોકો નથી કરતા ભક્તિ શાસ્ત્રી હજી, એમના માટે પણ યુ મસ્ટ સ્પેર સમ ટાઈમ ટુ મેમરાઇઝ ધ વર્સિસ ઓફ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ. આપણે રોજ કેમ મંગલાચરણમાં રિપીટ કરીએ છીએ, ઇટ હેલ્પ્સ અસ. આપણે ક્યારેક દુઃખમાં હોઈએ ત્યારે, અને ક્યારેક બહુ જ સુખમાં હોઈએ ત્યારે પણ એ શ્લોક યાદ આવે ને આપણે એને કે નિર્મલ થઈ જઈએ. કારણ કે દુઃખ ને સુખ એ શું છે? મળ છે. અશોચ્યાનંદ વશોચસ્થમ પ્રજ્ઞાવાદાંસ્ત ભાષસે ગતાસુન અગતાસુન.
આપણા જીવનમાંથી કોઈ વ્યક્તિ મૃત્યુ પામે, અથવા તો આપણી પાસે ધન હોય ને જતું રહે, આપણી પાસે કોઈ વ્યક્તિ હોય પણ એ વ્યક્તિ આપણાથી વિરહ થઈ જાય, આપણને જે કંઈ ગમતું હોય જતું રહે, પણ આપણે જ્યારે શ્લોક યાદ કરીએ તો કૃષ્ણ ડેફિનેટલી હેલ્પ્સ અસ. આપણી શ્રદ્ધા હોય ને આપણે શ્લોક યાદ કર્યા હોય, ઇટ હેલ્પ્સ અ લોટ. સો એવરીબડી શુડ મેમોરાઇઝ સમ વર્સિસ, કોઈ શ્લોકા, કોઈ પ્રાર્થના, કોઈ ભજન, ખાસ કરીને ભગવાનના મુખે બોલાયેલું અથવા ભગવાનના ભક્તોના મુખે બોલાયેલું, રાઈટ? વી મેમોરાઇઝ ધેટ. અર્જુનનો જેવો આટલો જોરદાર સંતાપ જેવો યાદ કર્યું, હાઉ કૃષ્ણ દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મુહ્યતે, રાઈટ? એક શ્લોકો બધા યાદ કરે તો ઇમિડિયેટલી આખું મન જે છે સાફ થઈ જાય, ક્લીન. જેવી રીતે વાદળામાં છાયેલા હોય ને અંધારું હોય ને પછી સડનલી પવન આવે, વાદળા જતા રહે ને સૂર્ય દેખાય, કેવો સરસ પ્રકાશ થઈ જાય. એવી રીતે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. કૃષ્ણ પ્રભુજી. જય કૃષ્ણ પ્રભુજી દંડ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અહીંયા સંભળીશ પ્રભુજી. આજે વેદાંશ નાકરાણી પ્રભુજી, વિરેન નાકરાણી પ્રભુજી અને જ્યોતિ નાકરાણી માતાજી ફેમિલીએ જનરલ કરેલી છે. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે વેદાંશ નાકરાણી પ્રભુજી, વિરેન પ્રભુ, જ્યોતિ માતાજી ને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય. અને જેવી રીતે અર્જુનજી ભગવાનના શબ્દો, ભગવાનની આદેશો, ઉપદેશો યાદ કરીને પોતાના જીવનમાંથી આવેલું દુઃખ દૂર કરી શકે, મનના કલ્મશને દૂર કરી શકે છે, તેવી રીતે તેઓ પણ પોતાના જીવનને આ રીતે ભગવત સ્મરણ કરીને સફળ કરી શકે, તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ